પ્રતાપજી ક્યાંક લોહગંજરી જમણા હતા, છુપૈયામાં કોઈ હતા નહીં, અને જાય તોય કોઈ હોય નહીં, સગા સંબંધી કોણ વાત કરે, 27-28 વર્ષની આ બધી વાત ન મળ્યા. સંતો હાર પામી ગયા. લ્યો, બે ભાઈઓ મળ્યા નહીં. લખનઉ આવ્યા, ત્યાં રામ મંદિર હશે, એમાં સંતો ઉતર્યા હતા. સાંજે લોકોની આગળ વાતો કરતા હશે, ત્યાં શ્રીહરિના મિત્ર મંછારામ ત્યાં રાજાની નોકરી કરતા હતા. દિવેરી હાજે દર્શન કરવા આવ્યા મંદિરમાં, તો આ સાધુ નીકળ્યા હો. એટલે મંછારામ સાધુને પગે લાગ્યા અને પૂછ્યું, કહા કે સાધુ, ક્યાંથી આવો છો? હિન્દીમાં વાત કરી એની ભાષામાં. ત્યારે સંતો કીધું કે હમ તો ઘનશ્याम के साधु है, यहाँ प्रकट हुए छुपैया गांव में, लेकिन उसको भाई हमको मिलता नहीं है. भाई ने મળવા માટે આવ્યા છીએ, 4 મહિના થઈ ગયા, દેશમાં ફર્યા, પણ ભાઈ મળ્યા નહીં. ત્યારે મંછારામે કીધું કે ઘનશ્યામના તમે સાધુ છો? એ તો મારા મિત્ર. કે લ્યો, મંછારામ તો ખૂબ લીલાઓ કરેલી ઘનશ્યામની જોડે, અને બહુ રાજી થયા મંછારામ. ઘનશ્યામના સાધુ તમે? પછી તો રાજા પાસે લઈ ગયા, ઉતારાની સગવડ કરી, સીધું પાણી અપાવ્યું, સંતોને પ્રેમથી જમાડ્યા. પછી રાજા પાસેથી રજા લઈ અને મંછારામ સંતોને લઈને પાછા ત્યાં કને ગયા હો, આંબલિયા ગામમાં, લોહગંજરીમાં. બે ભાઈઓને ભેગા કર્યા. બે ભાઈઓ પછી છુપૈયામાં આવ્યા. હવે આટલા વર્ષ પછીની વાત સાચું કે ખોટું આ પછી બધું, એટલે એ બધી સત્યતાને માટે આ બે સંતોને ઘનશ્યામ મહારાજે જ્યાં જ્યાં જેવી જેવી લીલાઓ કરેલી ને, નીન સાગરમાં ને ખાપા તલાવડી ને આમ બધા સ્થળો બતાવ્યા. અને અહીંયા ઘનશ્યામે આ ચરિત્રો કર્યા હતા, અને એ ચરિત્રની સંતોને બધી ખબર પાડી, બાલ ચરિત્રોની. આ બધું એક જ થયું એટલે નક્કી તો થયું કે છે તો એ જ શ્રીહરિના બે સગા ભાઈ. હવે હાલો, તમને ઘનશ્યામ બોલાવે છે. પછી બે ભાઈ પ્રથમ આવ્યા હતા, રામ પ્રતાપ ને ઈચ્છારામભાઈ, મહારાજ લોયામાં શાકોત્સવ કરતા હતા ત્યાં મળ્યા, ઓળખાણ કરી ગયા. પછી પાછા ગયા અને આખા પરિવારને આ સત્સંગમાં લઈ આવ્યા. ઘનશ્યામ આજે બંને ભાઈઓને કહે છે કે ઈ સંતો આવશે, તમને ઓળખાવશે, તેથી અમારી ઓળખાણ થશે હો. બે ભાઈઓને ખબર પડી કે અમારા ભાઈ ઘનશ્યામ સાક્ષાત ભગવાન છે, એ તો હવે ખબર પડી. આટલા વર્ષો પછી જ્યારે સંતોનો સમાગમ થયો, ત્યારે શ્રીહરિએ મોટા ભાઈઓને કીધું કે એટલા માટે ભગવાનને ઓળખાણ માટે સંત સમાગમની ખાસ જરૂર છે. સંત સમાગમ રે શુદ્ધ થઈ કીજીએ રે, જેથી ટળે મનના વિવિધ વિકાર રે. મનના વિકાર છે બધા સંત સમાગમે ટળે અને ભગવાનની સાચી ઓળખાણ થાય છે. અને આવા સાચા સંતનો સમાગમ કરીને ભગવાનના ચરણ કમળનો જેણે આશ્રય કર્યો, એ બધા ભવસાગર તરી જાય છે. આવી શ્રીહરિની વાત સાંભળી બંને ભાઈઓ ખૂબ રાજી થયા. પછી બંને ભાઈઓએ પિતાને કીધું કે ઘનશ્યામની વાત સાંભળતા અમને પણ બહુ સમર્થ જણાયા હો. આ બધી વાત કરીને તેમના વચન અમે માનીશું, અને તમે કહ્યું તેમાં લગાર પણ અમે ચૂકીશું નહીં. તમે કીધું એ પ્રમાણે અમે ઘનશ્યામને માનશું. મુક્તાનંદ સ્વામી કહે છે, આ બધી વાત કરી વાત થતા રાત્રિ વ્યતીત થઈ ગઈ, બધી રાત્રે વાત થઈ. ધર્મદેવે એક પોતાની એક ચિંતામણી કયો, ખજાનો કયો, એ બે પુત્રોને આપ્યા હો. કેટલા પૈસા અહીંયા છે, કેટલી આપણી જમીન છે, કે કાંઈ નહીં, ભગવાનની ઓળખાણ કરાવી. આપણા પરિવારને શું ઓળખાવવું? તમે બધા તમારા બાળકોને શું ઓળખાવો? આ મામા છે, આ ફુવા છે, આ ફઈ થાય, એમ ભગવાનની ઓળખાણ કરાવો છો, સંતોની ઓળખાણ કરાવજો એને હો, કે આપણા સાચા સગા આ છે. ધર્મદેવે પોતાના પુત્રને ભગવાનની ઓળખાણ કરાવેલી છે. એમ કરતા રાત્રિ વ્યતીત થઈ, સૂર્ય ઉદય થયેલા છે. ધર્મદેવ ધ્યાન સ્મરણ કરવા લાગ્યા. શ્રીહરિ પાસે બેઠા હતા. રામ
બારસને દિવસે પારણા કર્યા. શ્રીહરિએ પિતાને કીધું, રામ પ્રતાપની ઈચ્છારામ સાંભળતા કે આપની કંઈક ઈચ્છા હોય તો કયો. અંતિમ સમયે પુત્રનો ધર્મ છે પિતાની ઈચ્છા પૂરી કરી. જે ઈચ્છા હોય તે તમે કહો. ધર્મદેવ કે મને અંતરમાં તો બહુ આનંદ છે અને રામ પ્રતાપ અને ઈચ્છારામે તમને ભગવાન જાણ્યા ને એટલે મને બહુ મજા આવી છે. લ્યો, હવે મારા અંતરમાં કોઈ ન્યૂનતા રહી નથી. તમે અમારા વંશનો ઉદ્ધાર કરજો. 7 દિવસ સુધીમાં મૃત્યુ આવે ત્યાં સુધી તમારું ધ્યાન થાય ને એવો કઈ ઉપાય કરો. બીજું મને કાંઈ નથી જોઈતું. હો, હવે 1 અઠવાડિયું હોય શરીર છે, તમારું સ્મરણ થાય એવી કૃપા કરો. એટલે શ્રીહરિએ ભાગવત સપ્તાહનો નિર્ણય કરેલો છે. છેલ્લે છેલ્લે પિતાજીને ભાગવત સપ્તાહ સંભળાવવી, ભગવાનના ચરિત્રો. પછી સરસ મજાનો મંડપ બનાવ્યો, બ્રાહ્મણને બોલાવ્યા, એ બધો વિધિ કર્યો અને સવારથી વાજા વગડાવ્યા, આરતી ઉતારી, આ બધું કાર્ય કરી અને ભાગવતની શરૂઆત કરી દીધી. હો, ધર્મદેવ શ્રીહરિની મૂર્તિમાં ચિત્તવૃત્તિ રાખી અને કથા સાંભળતા હતા. જો કથા સાંભળવામાં વિધિ કેવો, વૃત્તિ ભગવાનમાં, સાંભળવાની કથા શ્રી કૃષ્ણ ભગવાનના ચરિત્રોની, પણ વૃત્તિ ભગવાનના ઘનશ્યામમાં અખંડ. ભાગવતના ચરિત્ર સાંભળું છું એ કોના ચરિત્ર? આ ઘનશ્યામના ચરિત્રો છે. એવી ભાવનાથી ધર્મદેવ સાંભળતા હતા. બધા જ ચરિત્રો પોતાના પુત્રના જ છે એમ માનીને બહુ ભાવથી કથા સાંભળી છે. કથા પૂર્ણ થઈ, વક્તાનું પૂજન કર્યું, બ્રહ્મ ભોજન કરાવ્યા, એ બધો વિધિ કરાવ્યો. બધા માણસો આવ્યા એને બધાને જમાડી દીધા. કાળ જ્વર થોડુંક જોર થયું એટલે તાવ થોડોક વધ્યો. કુટુંબ બોલાવ્યું બધું. રામ પ્રતાપજી બધાને ભેડા કર્યા. નાડી જોઈને સૌએ નિશ્ચય કર્યો કે હવે દેહ રહેશે નહીં. રામ પ્રતાપજી કે પિતાજી, આ બધા ઘણા બધા સંબંધી ભેડા થયેલા છે, કાંઈક અમને શીખ આપો, કાંઈક કહેતા જાઓ, અમે તમારું વચન યાદ રાખીએ. ધર્મદેવ કહે છે વધુ કાંઈ કેવું નથી, આ ઘનશ્યામમાં પ્રીતિ રાખજો, બસ, બીજું કાંઈ નથી કેવું. અને એ કે એ પ્રમાણે વર્તજો અને તમારા બાલ બચ્ચાને પણ એ પ્રમાણે વર્તાવજો. લ્યો, એને પણ ઘનશ્યામમાં હેત થાય ને એ પ્રમાણે કરજો. રામ પ્રતાપજીએ બ્રાહ્મણને બોલાવ્યો, શાસ્ત્રના વિધિ પ્રમાણે બધી ક્રિયા કરાવ્યો. હજી ધર્મદેવે દેહ છોડ્યા પહેલા જ તાંબા રૂપાના પાત્ર મંગાવ્યા, વાડનને બોલાવીને વસ્તુ કરાવ્યું, સરજુ ગંગાના જળથી સ્નાન કરાવેલું છે, પૂજા કરી, દર્ભની સૈયામાં સિદ્ધાસનથી પિતાજીને બેસાડ્યા. એ ભગવાનના નામની ધૂન કરવા લાગ્યા બધા. ધર્મદેવને હૃદયમાં અતિશય તેજ દેખાણું છે અને એ તેજ બહાર લોકોને પણ દેખાણું છે. બધાને આ તેજ દેખાણું છે. પછી એ તેજ તરત લીન થઈ ગયું અને ધર્મદેવ પણ એ તેજ લીન થવાની સાથે ચાલ્યા ગયા. બસ, દિવ્ય શરીર ધારણ કરી લીધું. શ્રીહરિએ તેમને દિવ્ય રૂપે આવી અને દિવ્ય તનુ આપી વિમાનમાં બેસાડ્યા. દેવતાઓ વાજિંદ્ર વગાડ્યા છે, પુષ્પની વૃષ્ટિ કરેલી છે અને ધર્મદેવ ભગવાનના અક્ષરધામમાં ગયેલા છે. શ્રીહરિએ પિતાજીને પોતાની સેવામાં અખંડ રાખ્યા. સંમત 1848 જેઠવદી ચોથને દિવસે શુક્રવારે ધર્મદેવે દેહનો ત્યાગ કર્યો અને ભગવાનના ધામમાં ગયા. હવે પછી પુત્ર પરિવાર રામ પ્રતાપ વગેરે ભૌતિક દેહને વિમાનમાં બેસાડી ઉત્સવ કરતા કરતા સરજુ કિનારે રામઘાટે લઈ ગયા. રામઘાટ ઘનશ્યામ મહારાજને બહુ પ્રિય હતું. વારે વારે ત્યાં જતા. એટલે ઉત્સવ, એ વાજિંત્રો વગાડતા, બ્રાહ્મણો વેદ મંત્રના ધ્વનિ કરતા જાય, રોતા રોતા નહીં, ઉત્સવ કરતા કરતા આવ્યા છે. ગામના મોટા મોટા લોકોની ત્યાં ખૂબ ભીડ થઈ. લોકો બધા ઉદાસ થયેલા. પીપળો ચંદન તુલસી કાષ્ઠથી ઉત્તર દક્ષિણ ચિત્તા રચેલી છે. રામ પ્રતાપજીએ અગ્નિદાહ કર્યો. કલેવર બરી રહ્યું ત્યારે શ્રીફળ અને ઘી નાખ્યું, ઘણું બધું હોમ્યું છે. સંપૂર્ણ અગ્નિ સંસ્કાર થઈ ગયા પછી સરજુ ગંગાના જળથી ચિત્તા બુઝાવી ભસ્મ નદીમાં વહેવડાવી દીધી. પછી બધા સ્નાન કરેલું છે.
સુવાસિની વગેરે સ્નાન કરીને સૌથી પહેલા ઘરે ગયેલા છે. લીમડાના પાંદડા ચાવવાનો વિધિ આવે કાંઈ કહો, લીમડાના પાંદડા ચાવ્યા છે બધા. આજે ઉપવાસ કર્યો હો, પિતા દેહ છોડે ને તે દિવસે જમાય નહીં, ઉપવાસ કરાય પિત્રો. ગુરુધામમાં જાય ને એટલે અમારા સંતો તે દિવસે ઉપવાસ કરે. તે દિવસે કદાચ ન ગયો હોય, બપોરે ઓચિંતાના ધામમાં હાલાઈ ગયા, બીજે દિવસે પછી ઉપવાસ કરવાનો નિયમ છે પુત્રોને અને શિષ્યને. પછી તો રામ પ્રતાપજી 13 દિવસ સુધી શાસ્ત્ર વિધિ પ્રમાણે બધું શ્રાદ્ધ કરાવેલું. પત્ર લખીને ગામો ગામ જઈ બ્રાહ્મણોને બોલાવ્યા. હજારે હજાર બ્રાહ્મણો આવ્યા, બ્રાહ્મણોને ખૂબ જમાડ્યા, દાનો પણ ખૂબ આપેલા. નાના મોટા સૌ પૂર્વાસી જનોને પણ ખૂબ જમાડ્યા. મોટા મોટા સાહુકાર લોકો, સુગ્ન જનો હતા એ બધા આવ્યા, બધાને જમાડ્યા. રામ પ્રતાપ જેટલા આવ્યા ને, સગા સંબંધીઓ ઘણા હતા અને ધર્મદેવના શિષ્યો પણ ઘણા બધા, બધાને જમાડ્યા. પછી સાહુકાર લોકો હતા ને એ હોશિયાર હતા, સમજ્યા, એટલે અનુમાન કરીને આટલો બધો ખર્ચો કર્યો, કેટલો ખર્ચ થયો હશે એમ બધા ભેળા થઈ અને રામ પ્રતાપજીને બંસા આપી દીધા. હો, આ બધાને જમાડ્યા, ખર્ચનું અનુમાન કરી અને રામ પ્રતાપજીને ભેટ કરેલી છે. વસ્ત્ર અને આભૂષણ વગેરે રામ પ્રતાપજીને અર્પણ કર્યું. હવે આગળની વાત કરે શ્રીહરિ. મુક્તાનંદ સ્વામી કહે છે કે હવે આગળની વાત સાંભળો. ધર્મ અને ભક્તિ ધામમાં ગયા. હવે રામ પ્રતાપ ને શ્રીહરિ શું કરે છે એ સાંભળો જેવી કથા છે. રામ પ્રતાપજી શ્રીહરિની સેવા કરવા લાગ્યા અને શ્રીહરિ નાના ભાઈ ઈસારામજીની સેવા કરતા ઘરમાં પ્રેમથી, એકબીજાની નાના નાના સેવા.
આજે થોડાક પ્રાણાયામ કરાવવાના છે કથામાં મારે તમને. કરશો ને? ડાબા નાકથી શ્વાસ અંદર લેવાનો, બરાબર? ડાબા નાકથી શ્વાસ અંદર લેવાનો, થોડીક વાર રોકી રાખવાનો અને પછી જમણા નાકથી બહાર કાઢવાનો, ધનજી દાદા, બરાબર? અને ભગવાનનું ધ્યાન, આને ગાઈડેડ મેડિટેશન કહેવાય. શું કહેવાય? ગાઈડેડ મેડિટેશન કહેવાય. એટલે ભગવાનનું ધ્યાન કરવાનું, ભગવાનની મૂર્તિનું, અને સાથે ઊંડા શ્વાસ લેવાના. આ પ્રાણાયામથી ભગવાનનું ધ્યાન બહુ સારું થાય. પ્રાણાયામથી ભગવાનની મૂર્તિમાં મન વધારે રહે. ચાલો, રેડી? પેલા 25 વાર ઊંડા શ્વાસ લઈને કાઢવાના છે આપણે. શું? 25 વાર. ચાલો. લીધા ઊંડા શ્વાસ? કેવી ફિલિંગ થઈ બોલો? હે? આનાથી પાચન તંત્ર બહુ સારું થાય. પ્રાણાયામ કર્યા પછી તમે ભારે ખોરાક પણ જમી શકો. શું? ભારે ખોરાક. આજે બારસમાં ભજીયા અને શું છે બીજું ઠાકોરજી માટે? દૂધ પૌવા, ખીર. ખીર, હા. તો ખીરનું પાચન સારું થશે આજે. પેલા પ્રાણાયામ થોડાક કરી લો ને તો જે ખીર પચતા 2 કલાક થાય એ 15 મિનિટમાં પચી જશે. શું? માત્ર 15 મિનિટમાં એનું પાચન થઈ જશે અને તમે વધારે ખીર જમી શકશો, વધારે ભજીયા જમી શકશો. પણ એના માટે થોડાક પ્રાણાયામ રૂપી કસરત અત્યારે સવારમાં ઠંડી દૂર ઉડી જાય. જો અત્યારે મંદિરમાં હીટર બંધ છે એટલે થોડીક ઠંડી લાગે છે ને, પણ અમને હીટર કર્યા વગર પણ જો ઠંડી દૂર ભગાવી હોય તો પ્રાણાયામ થોડાક કરવા પડશે. ચાલો ફરી એકવાર આપણે 50 વાર ડીપ બ્રીથિંગ કરી લઈએ. શું કરીએ હિરજીભાઈ? ડીપ બ્રીથિંગ. ચાલો. હવે શાંતિથી ઊંડા શ્વાસ લો. આનાથી કોલેસ્ટ્રોલ ઘટી જશે શરીરમાં. અંદર કોલેસ્ટ્રોલ
હમ, સરસ રહ્યું ને. આનાથી છે ને તમે રોજ આવું કરો ને, તમે જ્યારે ભગવાનનું ધ્યાન સવારે કરો ને ત્યારે તમને એટલી બધી સુખ આવે ને. કેમ જે ગોપાળાનંદ સ્વામી બહુ મોટા યોગી હતા. આપણે ગોપાળાનંદ સ્વામીનું નામ ધીરજીભાઈ સાંભળ્યું છે ને, ગોપાળાનંદ સ્વામી. ગોપાળાનંદ સ્વામી જ્યારે ધ્યાન કરતા ને ભગવાનનું, એના પહેલા યોગિક ક્રિયાઓ કરતા, પ્રાણાયામ. એનાથી મનની વૃત્તિઓ એકદમ સ્થિર થઈ જાય. તમારું મન ક્યાંય ભટકતું હોય ને એકદમ સ્થિર થઈ જાય. અને પછી જ્યારે તમે ભગવાનની અંદર ધ્યાન કરો ને ત્યારે વૃત્તિઓ એકાગ્રચિત થઈ જાય. ધનજી દાદા, હા, ગોપાલ મુનિ જ્યારે વડતાલ હતા ત્યારે સ્વામી 3 પહોર ધ્યાન કરવા જતા રહેતા હતા વડતાલમાં. અને ધ્યાન કરીને પેલા પ્રાણાયામ કરે. પ્રાણાયામ ઉટપટાંગ જ્ઞાન નથી. પ્રાણાયામ તમે ખરો ને, શારીરિક પણ કેટલા ફાયદાઓ થાય. કોલેસ્ટ્રોલ ઘટે, બીપી ઘટે, ડાયાબિટીસ ઘટે, અને આધ્યાત્મિક ફાયદાઓ થાય એ તો અલગ. કા હિરજીભાઈ? એટલે આ રીતે આપણે શીખવાડ્યા એમ ડીપ બ્રીથિંગ કરીને. હવે આપણે કથા વાંચશું ને એટલે તમે જોજો, કથામાં તમારું મન પોરોડી જશે. પણ એકવાર, હજી એકવાર તમારે 25 વાર ડીપ બ્રીથિંગ કરવું પડશે. ધનજી દાદા, તમે જોજો અંદર ઉર્જા જ કંઈક અલગ આવી જશે તમારી અંદર. ચાલો. મજા આવી ને ધનજી દાદા? ચાલો હવે આપણે શિક્ષાપત્રીનું રસપાન કરશું. બરાબર. અને મોટા જે મંદિર તેમને વિશે અમે સ્થાપન કર્યા આવે છે શ્રી લક્ષ્મીનારાયણ આદિ શ્રી કૃષ્ણના સ્વરૂપ, તેમની જે સેવા તે યથાવિધિએ કરીને કરવી. યથાવિધિએ કરીને ભગવાનની સેવા પૂજા કરવી. આ મંદિરમાં તમે જુઓ, આમ તો પૂજારી દાદા બંને બેઠા છે, એમની હાજરીમાં ના બોલાય, પણ એટલી સરસ ભગવાનની ભાવથી પૂજા કરે છે, ભગવાનને થાલ ધરાવે છે, તો આપણને દર્શન કરવાનું બહુ સુખ આવે. આ ભગવાન પણ એવા ચમત્કારી છે. ઘનશ્યામ પ્રભુ ગોપાલભાઈ મંદિરમાં જે બિરાજમાન ઘનશ્યામ પ્રભુ છે ને, એ ખરેખર બહુ ચમત્કારી છે. અને આપણા બંને પૂજારી દાદા, નારાયણ દાદા અને ધનજી દાદા બંને સદભાગ્યવાન છો કે તમને આવા ભગવાનની સેવા મળી. આવા સાક્ષાત પ્રભુની સેવા તો આનંદ પ્રકારની છે, પણ ભગવાન સાથે ડાયરેક્ટ કોન્ટેક્ટ વાળી સેવા મળવી એ કોઈ નાના પુણ્યની વાત કહેવાય નહીં. આ પુણ્ય કરીને તો તમારા ભવજળના પાપ નાશ થઈ જશે. શું? ભગવાન માટે હાર બનાવવાની સેવા મળે, ભગવાન માટે વાઘા ધરાવવાની સેવા મળે, ભગવાન માટે થાળ કરવાની સેવા મળે, ભગવાનના મંદિરની કાંઈ પણ સેવા મળે, ભગવાનના દર્શન કરવાની સેવા મળે. આ પુણ્ય તો એટલું બધું પુણ્ય થાય, એટલું બધું પુણ્ય થાય કે તમે પુણ્યના મોટા ટ્રકના ટ્રક ભરી જાય એટલું પુણ્ય ભગવાનના દર્શન કરવાથી થાય છે. અને એવી સેવા ધનજી દાદા તમને મળે છે. કદાચ ઉજાગરા થતા હશે, ઊંઘ ઓછી મળતી હશે, પણ આ પુણ્ય જે સામે કમાવો છો ને, કોઈક માણસ, ધનજી દાદા તમને સામાન્ય દ્રષ્ટાંત આપું. અહીંયા મિનિમમ વેજ યુકેમાં કાંઈક 9 પાઉન્ડ જેટલો છે ને ગોપાલભાઈ? કેટલો મિનિમમ વેજ કેટલો છે આ દેશમાં? 9 પાઉન્ડ હશે અંદાજે. કા મૂલજીભાઈ? હે, 11 પાઉન્ડ થઈ ગયો? 11 પાઉન્ડ. હવે હું તમને કહું, કોક માણસ તમને, મૂલજીભાઈ, કલાકના 5,000 પાઉન્ડ દેતો હોય કલાકના, તો રાત્રે 12 વાગે આપણે નોકરી કરવા જઈએ કે ના જઈએ? હે ગોપાલભાઈ? કલાકના મૂલજીભાઈ કેટલા? 5,000 પાઉન્ડ કોઈ માણસ આપણને દેતો હોય તો આપણે રાત્રે 12 વાગે પણ નોકરી કરવા જઈએ કે ના જઈએ હિરજીભાઈ? હે? અરે પણ હું કઉ છું દેતો હોય તો. મારી વાત તો સાંભળો તમે યાર, મારી વાતને ક્યાં ઠુકરાઈ દે છે તમે? હાલો 5,000 નહીં, કલાકના 10,000 પાઉન્ડ. બસ કલાકના કેટલા? 10,000 પાઉન્ડ મૂલજીભાઈ કોઈ દે તો આપણે જઈએ કે ના જઈએ? રાત્રે 2 વાગે પણ જોબ કરવા જઈએ કે ના જઈએ? હે? શું? 40 પાઉન્ડમાં જતા હતા ને, તો કલાકના 10,000 પાઉન્ડ આપે તો ગોપાલભાઈ ભાગીએ કે ના ભાગીએ? હે?
એ જ રીતે હવે મારો જે દ્રષ્ટાંતનો જે સાર છે, the quintessence of what I'm trying to say is, if someone is giving you 10,000 pounds, someone is giving you 10,000 pounds for working for an hour, you'll go at midnight, you'll go at 2 a.m. in the morning, right or wrong? Right? Please give me feedback. Just assume, man. Just pretend if someone is giving you 10,000 pounds for an hour, wouldn't you go? Eh? Why not? No, then you're wrong. Would you go? તમે તો જાઓ ને, 10,000 પાઉન્ડ તમને આપે તો. તમે યાર મારા દ્રષ્ટાંતનો અર્થ સમજો. હવે દ્રષ્ટાંતને ક્યાં નકારી નાખો? તમે યાર, પણ હું તમને કહું 10,000 પાઉન્ડ કોઈક આપે તમને કલાકના, તો તમે જાઓ કે ના જાઓ? ધનજી દાદા જઈએ ને, કોઈ પણ જાય. 10,000 પાઉન્ડ એટલે કલાકના 10 લાખ રૂપિયા થયા. જાઓ કે ના જાઓ? એમ ભગવાનના મંદિરમાં કોઈ આપણને સેવા બોલાવે રાત્રે 1 વાગે, તો આપણને સંકોચ થાય. આપણી પાસે કેટલાય એક્સક્યુઝેસ હોય, રાઈટ? કોઈ આપણને એમ કે રાત્રે મંદિરે આપણે 12 વાગે મંદિરમાં સેવાની જરૂર છે, તો આપણું મન કેટલાય બાના કાઢે. શું બાના કાઢે? તબિયત સારી નથી રહેતી. શું? તબિયત સારી નથી રહેતી, ટાઈમ નથી, દીકરાને આમ કરવાનું છે, આમ કરવાનું છે. એવા બધા આપણું માઇન્ડ બાના કાઢે કે ના કાઢે? પણ આપણે એ નથી સમજતા કે ભગવાનના મંદિરમાં આવીને આપણે જો કલાક સેવા કરીએ તો કેટલું પુણ્ય ઉદય થાય, કેટલો રાજીપો ઉદય થાય. તમે બધા આ મંદિરમાં આવીને ચરણ મૂકો છો, તમે ભાઈઓ બહેનો, તમે એમ ના હતા નાનું પુણ્ય છે આ તમારું. શું? નાના પુણ્યની આ વાત નથી મૂલજીભાઈ, રાઈટ? તમે આટલી સેવા કરો છો રસોડામાં, તો ભગવાન તમારી ઉપર કેટલા રાજી હશે ત્યારે આવી સેવા આપી. વાત સાચી કે ખોટી હિરજીભાઈ? તમને ભગવાન તપ કરવાનું બળ આપે છે, તો એ ભગવાનની પ્રેરણા વગર થતું હશે કે પુરુષ પ્રયત્નથી કરો છો તમે બધું? ભગવાનની પ્રેરણા, ભગવાનનો રાજીપો, ભગવાનનું બળ હોય ત્યારે કરી શકો છો ને. 4 મહિના એકાત્રા ઉપવાસ કરવા કેટલું પુણ્ય ઉદય થાય, ભગવાન કેટલા રાજી થાય. હે ધનજી દાદા? 4 મહિના હિરજીભાઈ કરે છે, 1 દિવસ છોડીને 1 દિવસ ઉપવાસ. કાલ હું તો ઇન્ટરવ્યુ લેતો હતો એમનું, હું તો આશ્ચર્યચકિત થઈ ગયો. બધી એકાદશી નિર્જલા કરો છો કે પાણી પીવાનું, પણ કઈ જમવાનું નહીં? એ કેટલું મોટું તપ કહેવાય. કેટલું મોટો રાજીપો ભગવાનનો તમારી ઉપર થશે, હું એમ કહું છું. હે હવે મારો પોઈન્ટ એ છે કે ભગવાનની પ્રેરણા વગર આવું કરી શકાય? કરી શકાય? તરત જ માણસ એમ કે ભૂખ લાગે છે, કે ના કે ભૂખ લાગે છે, રહેવાતું નથી, થોડીક બીમારી છે. એમ આપણા માઇન્ડની અંદર કેટલાય બાના કે જે કયો હોય આવી જાય કે ના જાય, પણ તમને ભગવાન એ દેતા નથી અને અંદરથી બળ આપે છે. ભગવાનની કેટલી મોટી કૃપા કહેવાય. કહેવાય ને હિરજીભાઈ? કેટલો મોટો રાજીપો થાય. તમને રસોડામાં ભગવાન સેવા કરનારની પ્રેરણા આપે છે. કેટલો મોટો ભગવાન રાજી કર્યાનું પોતે જ ભગવાન શીખવાડે છે. આમાં કેવું છે હું તમને કહું, ભગવાન રાજીપો એ પોતે આપે છે, અને એને રાજી કેમ કરવા એની કળા પણ ભગવાન પોતે આપે છે. શું? રાજી એ પોતે ભગવાન થાય છે, અને રાજી થવાનું સામગ્રી પણ ભગવાન પોતે આપે છે. આપણને ભગવાને બીમાર શરીર આપી દીધું હોય તો મૂળજીવ આપણે કરી શકીએ સેવા? પણ ભગવાને આપણને સર્વાંગ સંપન્ન રાખ્યા, રાઈટ? 2 હાથ આપ્યા, 2 પગ આપ્યા, મસ્તિષ્ક આપ્યું, વિચારી શકીએ, કંઈક સ્કિલ આપી, ત્યારે આપણે સેવા કરી શકીએ છીએ ને. હું તમે બધાની વાત છે આ. ધનજી દાદા તમને સારું સ્વાસ્થ્ય આપ્યું ત્યારે તમે સેવા કરી શકો છો, નારાયણ દાદા. નહીતર હું તમે કઈ સેવા, મને બોલવાનું કંઈક આપ્યું હોય તો બોલી શકો, નહીતર એમને સેવા કરી શકીએ આપણે? એટલે મારો કહેવાનો ભાવ એ છે કે ભગવાન એને રાજી કરવાનું સાધન પણ પોતે આપે છે, અને પાછા રાજી થાય છે. શું? એવા દયાળુ ભગવાન આપણને, મને તમને મળ્યા છે. આવા ભગવાન ક્યાંય નહીં મળે. આવા ભગવાન ક્યાંય નહીં મળે. હું તમે આખી દુનિયા ફરી વળશું ને તો પણ આવા ભગવાન ક્યાંય મળશે નહીં. ગોપાલભાઈ, મળશે આવા ભગવાન? હે? એવા ભગવાન આપણને પ્રેમ કરે છે. નાની એવી વાત કહેવાય? હે? નાની એવી વાત કહેવાય?
કોક માણસને નરેન્દ્ર મોદીનો ડાયરેક્ટ નંબર હોય અને એની સાથે ડાયરેક્ટ વાત થતી હોય તો એને કેટલો ગર્વ હોય ને કે મારે તો ડાયરેક્ટ પીએમ સાથે વાત થાય. ગર્વ અનુભવાય ને એને. અને એમાં સાહેબે મોદી સાહેબ એના કંઈક વખાણ કર્યા હોય તો એને અંદરથી આનંદ સમય હે એમ ભગવાન સ્વામિનારાયણ અનંત કોટી બ્રહ્માંડોના પતિ છે. ખાલી આ ભારત દેશના પ્રધાનમંત્રી નથી ભગવાન સ્વામિનારાયણ, આ દુનિયાના પ્રધાનમંત્રી નથી. શું આ લોકના નહીં, 14 લોકના નહીં, એક બ્રહ્માંડના નહીં, કોટી કોટી બ્રહ્માંડોના નાયક ભગવાન સ્વામિનારાયણ છે. અને એ ભગવાન સ્વામિનારાયણ તમને પર્સનલી ઓળખે છે. હિરજીભાઈ તમારું નામ પર્સનલી ભગવાનને આવડે છે. મૂળજીભાઈ, ગોપાલભાઈ તમારા નામથી પર્સનલી ભગવાન સ્વામિનારાયણ તમને ઓળખે છે. એવા ભગવાન સ્વામિનારાયણ ઓળખે છે તમને એટલું નહીં, તમને પ્રેમ કરે છે. ધનજી દાદા એ નાના એવા ભાગ્યની વાત કહેવાય હે હિરજીભાઈ. કેટલા આપણા સદભાગ્યની વાત કહેવાય કે ભગવાન આપણને પર્સનલી ઓળખે છે અને ભગવાન પર્સનલી આપણને પ્રેમ કરે છે. એવા ભગવાન સ્વામિનારાયણ. હવે મારો જે પોઈન્ટ છે એ છે કે એ ભગવાન સ્વામિનારાયણ ક્યાં રહે છે? ક્યાં રહે છે મૂલજીભાઈ ભગવાન? હે અક્ષરધામમાં? ગોપાલભાઈ ક્યાં ભગવાન રહે છે? આમ એટલે શું? હૃદયમાં. વાહ. એ ભગવાન સ્વામિનારાયણ આપણા હૃદયમાં સાક્ષાત રહે છે. આપણા હૃદયમાં જે ભગવાન છે એ જ અક્ષરધામમાં સાક્ષાત રહે છે. જે અક્ષરધામમાં મૂર્તિ છે એ જ આ મૂર્તિ. આજે સવારે ધનજી દાદાએ નારાયણ દાદાએ જે ભાવથી થાળ બનાવ્યો એ થાળ ભગવાન સ્વામિનારાયણ અક્ષરધામમાં બેઠા બેઠા એ જ થાળ જમવાના છે. એવું નથી કે આ મૂર્તિ અલગ છે અને અક્ષરધામની મૂર્તિ અલગ છે, એવું નથી. તમે જે થાળ ભજીયા બનાવે ને આજે તો શું અને ખીર દૂધપાક, હા ભજીયા અને દૂધપાક ભગવાન આજે અક્ષરધામમાં પણ એ જ દૂધપાક ને ભજીયા જમવાના છે. હિરજીભાઈ તમે જે રસોઈ આપી છે ને એ ભગવાન તમારી રસોઈ સ્વીકાર કરવાના છે. આપણને એવો પ્રગટ ભાવ હોવો જોઈએ. શું પ્રગટ ભાવ હોવો જોઈએ? કે અક્ષરધામની અંદર જે મૂર્તિ છે એ જ મૂર્તિ અહીંયા છે. આ કોઈ પથ્થર નથી. શું? આ કોઈ આળસ નથી. શું? આ કોઈ સ્ટેચ્યુ નથી. આ તો જીવંત વ્યક્તિ છે. જીવંત વ્યક્તિ. જેમ હું તમે અત્યારે વાત કરીએ છીએ ને એમ ભગવાન સ્વામિનારાયણ પણ અહીંયા જીવંત બેઠા છે. અત્યારે તમે જે ભગવાનની આગળ પ્રાર્થના કરશો એ ભગવાન સાંભળે છે. મોટા ભાગના વ્યક્તિઓની પ્રાર્થના ભગવાન કેમ નથી સાંભળતા ખબર છે? એ એમ સમજે છે ભગવાન સાંભળતા હશે કે નહીં, ભગવાન સાંભળતા હશે કે નહીં. એને ખુદને પ્રાર્થના કરનારાને શંકા હોય છે કે હું અત્યારે ભગવાનની આગળ પ્રાર્થના કરું છું, કદાચ ભગવાન નહીં સાંભળતા હોય તો શું કામ? તો આ તો પથ્થર છે. આ હશે એમ એવો આને નાસ્તિક ભાવ કહેવાય. શું કહેવાય? શું કહેવાય? નાસ્તિક ભાવ કહેવાય. જેમ હું તમે અત્યારે વાત કરીએ છીએ તો મને એવી શંકા રહે કે મૂળજીભાઈ કે હિરજીભાઈ કે વિજયભાઈ મારી વાત સાંભળતા હશે કે નહીં. વિજયભાઈ આપણે બે અત્યારે વાત કરીએ છીએ તો મને એવી શંકા રહે કે વિજયભાઈ મારી વાત સાંભળતા હશે કે નહીં. ના રે ને એવી શંકા. કેમ જે હું સાક્ષાત તમારી સાથે વાતો કરું એમ ભગવાનને અત્યારે તમે પ્રાર્થના કરશો ને ત્યારે એવો વિશ્વાસ આપણને રહેતો નથી. આપણને એમ રહે કે પથ્થર તો કદાચ ભગવાન હારે વાત કરું ભગવાન સાંભળતા હશે કે નહીં. પણ ભગવાન સાંભળે જ છે. કેમ જે સાક્ષાત અહીંયા બિરાજે છે મારી ને તમારી જેમ. ખાલી આપણી પાત્રતા નથી એટલે ભગવાન આપણી સાથે વાત નથી કરતા. બાકી ભગવાન સાક્ષાત બિરાજે છે. શ્રીપતિમ શ્રીધરમ.
નારાયણ સ્વામિનારાયણ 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 સહજાનંદ સ્વામી મહારાજની જય જય સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ સહજાનંદ દયાળુ બળવંત બહુનામી પ્રભુ જય સદગુરુ સ્વામી ચરણ સરોજ તમારા વંદો કર જોડી પ્રભુ વંદો કર જોડી ચરણ શેષ દર્યાથી ચરણ શેષ દર્યાથી દુઃખ ના ક્યાં તોડી પ્રભુ જય સદગુરુ સ્વામી નારાયણ નરો ભ્રાતા દ્વિજ કુળ તનધારી પ્રભુ દ્વિજ કુળ તનધારી પામર પતિત ઉદાર્યા પામર પતિત ઉદાર્યા અગણિત નર નારી પ્રભુ જય સદગુરુ સ્વામી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા વિનાશી પ્રભુ કરતાય વિનાશી 68 તીર્થ ચરણે 68 તીર્થ ચરણે કોટી ગયા કાશી પ્રભુ જય સદગુરુ સ્વામી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે પ્રભુ જય દર્શન કરશે કાળ કર્મથી છૂટી કાળ કર્મથી છૂટી કુટુંબ સહિત તરસે પ્રભુ જય સદગુરુ સ્વામી આયવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી વાલ કરુણા બહુ કીધી મુક્તાનંદ કહે મુક્તિ મુક્તાનંદ કહે મુક્તિ સુગમ કરે સિદ્ધિ
પ્રભુ જય સદગુરુ સ્વામી જય સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી સજાનંદ દયાળુ સહજાનંદ દયાળુ બળવંત બહુનામે પ્રભુ જય સદગુરુ સ્વામી બોલો શ્રી નારાયણ દેવની શ્રી ધરમ ભક્તિ હરિકૃષ્ણ મહારાજની શ્રી ઘનશ્યામ મહારાજની શ્રી રાધા કૃષ્ણ દેવની શ્રી સહજાનંદ સ્વામી મહારાજની શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય જય વિશ્વૈ સચોક શકળ વિશ્વતણા વિદાતા તમે સકળ મંગળ શાંતિદાતા માટે તમારું કરુણાનિધિ સત્યનામાય સ્વાષ્ટાંગનાથ તમને કરું પ્રણામ અજ્ઞાન પાશ્ય કરુણા કરી કાપી નાખો નિત્ય પ્રભુ તવ પ્રતે મમ વ્રતિ રાખો ભક્તોનું પાલન કરો પ્રભુ સર્વયામાં સ્વાષ્ટાંગનાથ તમને કરું જય ઉત્પદે દદા સ્થિતિ લય કરે વેદસ્તુતે ઉચ્ચરે જૈનારોમ સુખેન્દ્રમાયણુસમ બ્રહ્માંડ કોટી પરે માયા કાળ રવિ શશી સુણગણો અજ્ઞાન લોપે ક્ષણમ એવાય અક્ષરધામનાયધિપતિ શ્રી સ્વામિનારાયણમ આવે અક્ષરધામથી અવનિમાં જે દેહધારી થયા આપ્યા સુખ પાર ભક્ત જનને દિલ ધરીને દયા કીધા ચારુ ચરિત્ર જ્ઞાન કરવા જેણે કરુણા કરી વંદો મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ જન્મ્યા કૌશળ દેશ વૈશ બટુનો લઈ તીરથમાં જઈ ફર્યા રામાનંદ મળ્યા સ્વધર્મ ચલવ્યો યજ્ઞ તે મોટા કર્યા મોટા ધામ રચી રહ્યા ગઢપુરે બે દેશ ગાદી કરી અંતર ધ્યાન દયા લીલા હરિતણી સંક્ષેપમાં ચરી ચંપો ગુચ્છ ગુલાબના હરિજનો હારો ઘણા લાવીને પૂરી છે નિજ હામ ભક્તિ સુતને પ્રેમેથી પહેરાવીને વાગો ને સુરવાડ સે અમુક ચૂલી ધારી શિરે પાઘડી કંદરો કેળમાં કળા ચરણમાં તોડા તથા ચાખડી કાને કોંડળ કાજુ બાજુ ફૂલના ઉરે ધરી ઉતરી ઉતારી શુભયાળતી સ્તુતિ કરી હીરે જો શ્રી હરિ તમેવ માતા ચ વિદાસ્તા હેવ બંધો ચ સખાસ્તમેવ
તમેવ વિદ્યાદ્રવિણામ તમેવ સર્વં મમ દેવ દેવ નિજર્ષિતાનાં સકલાદયંત સધર્મ ભક્તિરવનં વિદાત તાતા સુખાનાં મનસસિતાનાં તનોલુ કૃષ્ણં ખિલમંગલં નમઃ. શ્રી સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. સજાનંદ સ્વામી મહારાજની જય. જમો મારા નાથ જુગતિ કારીને રે, રમો મારા નાથ જુગતિ કારીને રે, એ રાખે છે જોઈ જોઈ નયણા ઠરીને. જમો મારા નાથ જુગતિ કરીને રે, રૂડ જોઈ જોઈ નયણા ઠરીને. જમો મારા નાથ જુગતિ કરીને રે, રૂડો ચંદન પાટ ઢાળાવું રે, રૂડો પાટ ઢાળાવું રે, જળ જમુનાજીના મંગાવું રે, જળ જમુ
ઓરે આંગે ચોળિયા તારા નવરાવું જમો મારા નાથ જુગતિ કરીને રે આંગે ચોળી આ તારા નવરાવું જમો મારા નાથ ને રે રહે છે જોઈ જોઈ નયણા ઠરીને જમો મારા નાથ જુગતિ કરીને રે રહે છે રે કાજુ ઓરડાની ઓસરીએ રે કાજુ ઓરડાની રે પ્રેમે પાથરણા પાથરીએ રે એ આગે બાજો ઠકના કાનો ધરીએ જમો મારા નાથ ચુગતિ કરીને રે આગે કનકનો ધરીએ રે પ્રીતે નવલ પીતાંબર પહેરો રે પ્રીતે નવલ રે હેતે સહિત મનોહર હેરો રે હેતે એ પૂરું થાળ હું કાંચન કેરો જમો મારા નાથ જુગતિ કરીને રે પૂરું રે તાજા લાખણ સાઈ મોતૈયા રે તાજા લાખણ રે તળિયા મગદળ ને સેવૈયા રે તળિયા એ કોડે કોડે આરોગો કનૈયા જમો મારા નાથ જુગતિ કરીને રે કોડે રે ખીર લાપસી સુંદર ખુરી રે ખીર
રે બિરંજ સેવ કંસાર કચૂરી રે બિરંજ સેવ એ પૂડા માલ પુઆ શિરા પૂરી જમો મારા નાથ જુગતી કરીને રે રે દૂધ પાક જલેબીને ખાજા રે તળિયા મોદક ઘે બરતા જા રે એ રૂડા જા દરિયા ઘૃત જા જા જમો મારા નાથ જુગતી કરીને રે સાટા બરફી પતાસા સાબેણી રે સાટા બરફી ઠોર મરકીને રોટલી ઝીણી રે એ હલવો શક્કર પારા સૂત્ર ફેણી જમો મારા નાથ જુગતી કરીને રે હલવો હેત જાજે હું પીરસું હરખી રે હેત રે થઈ જાવું છું દીવાની સરખી રે હે બ્રહ્માનંદ ના વાલા તમને નિરખી જમો મારા નાથ જુગતી કરીને રે બ્રહ્મા એ રહે છે જોઈ જોઈ નયણા ઠરીને જમો મારા નાથ જુગતી કરીને રે સજાનંદ સ્વામી મહારાજની જય.
લેતા જાઓ રે સાવરિયા બીડી પાનન કી, બીડી પાનન કી ને નાગર વેલન કી. લેતા જાઓ રે સાવરિયા બીડી પાનન કી. કાથો ચૂનો ને વારી લવિંગ સોપારી, એલચી મંગાવું મૂલતાનન કી. લેતા જાઓ રે સાવરિયા બીડી પાનન કી. એક એક બીડી મોરે સાસુ નણંદ કી, દૂસરી બીડી રે મોરે લાલન કી. લેતા બીડી પાનન કી. આવો શ્રી કૃષ્ણ હરિ પાટે બેસારું, બાજી ખેલાવું સારી રે નન કી. લેતા જાવો રે સાવરિયા બીડી પાનન કી. પ્રેમાનંદ કહે આપો પ્રસાદી, એટલી અરજ તોરે દાસન કી. લેતા જાઓ રે સાવરિયા બીડી પાનન કી. બીડી પાનન કી રે નાગર વેલન કી. લેતા જાઓ રે સાવરિયા બીડી પાનન કી. સહજાનંદ સ્વામી મહારાજની જય. ધામ્યક્ષરે નિખિલ મુક્ત ગણાવૃતોયો, વેદે સ્તુતોષ્ટ નિજ ભૂતિ નિષેવિતશ્ચ. સોયમ નરાકૃતિ ધરો હરિકૃષ્ણ નામ, નિર્વિઘ્નતામ વિતનુતામ મમ સત્પ્રયાસે. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. ઓમ શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. ઓમ શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. ચાતુર્માસ કાલે પૂરો થયો. આજે ચાતુર્માસ પછીનો પહેલો દિવસ. આમ તો કાયદેસર કાલે તુલસી વિવાહ કાલે જ હોય ને, આપણે અહીંયા વીકેન્ડમાં થશે. હે હા, એકાદશી થી પૂનમ સુધી આપણે અહીંયા વીકેન્ડમાં થશે, વચ્ચે આવી જશે. બરાબર બરાબર, સરસ સરસ, કાંઈ વાંધો નહીં. માંડવી તૈયાર થઈ ગઈ છે, ભગવાન તૈયાર થઈ રહ્યા છે, બધું ડ્રેસ સીવાડે છે ને બધું કરે છે. તુલસીબાઈ સાડી ખરીદવા ગયા છે. હે હા, હું કહે ને મહેંદી, મહેંદી, હા મહેંદી કરે છે. સરસ. આ બધી પરંપરાઓ આપણી છે ને, બધી ભગવાનમાં વૃત્તિઓ જોડવા માટેની છે. બધું આપણે સહેજે સહેજે આપણે છે ને આમ જગતના ઢાળાથી ટેવાયેલા છીએ, એટલે એવું બધું હોય ને એ ભગવાનમાં આપણને થાય ને તો સહજ ભગવાનમાં ભાવ થઈ જાય. આમ ભગવાનને થાળ ધરાવવાનો આમ ખરેખર કાંઈ ભગવાનને જમવાની જરૂર ન હોય. આમ જે વાસ્તવિક જોવા જઈએ ને, ભગવાન તો આખા દિવ્ય છે ને આપણો તો આ થાળ તો આમ ગણો તો આ લોકની બધી વસ્તુમાંથી બનાવેલો હોય, પરંતુ ભગવાન ભાવ એકદમ મનુષ્ય જેવી લીલાઓ બધી ચેષ્ટાઓ કરે અને પોતે એકદમ મનુષ્ય રૂપે રહે, એટલે આપણને એમાં સહજ ભાવ થાય. નહીંતર છે ને ભાવ જ ન થાય આપણને. બહુ મોટો અત્યારે કેમ ઓલો મોટો જનરેશન ગેપ થઈ જાય એમ એવો બહુ મોટો ગેપ પડી જાય. એટલા મોટા દિવ્ય મૂર્તિ અને આપણે હાવ માયામાં હજી રમતા હોય. હવે એને આપણે મેળ ક્યાંથી પડે? પણ એમની દયા છે, એમની અકારણ કરુણા છે કે એ આપણને એમની સાથે નજીકપણું થાય ને એના માટે. તમને ખબર છે, આપણે જો નાના બાળક હોય ને એને તમે ક્યારેય માર્ક કર્યું હોય તો જોજો તમે, બાળક જે રમાડતો હોય ને
એ ડોસો હોય ને 80 વર્ષનો તો પણ નાના બાળક જેવી એને ચેષ્ટા કરે. તમને ખબર ગીલી લીલી લીલી હા આમ. પણ તમે એકલા એકલા કરતા હો તો વીરજી બાપા આ એમના બેઠા બેઠા કરતા હોત ગાંડા ગાણે. પણ બાળકને યારે તમે કરતા હોત કોઈ ગાંડા નહીં ગણે તમને. કેટલું આશ્ચર્યની વાત છે ને, એની એ જ ચેષ્ટા છે. હા, કેવું સરસ રમાડે. પણ એ દાદાને એના સાથે એવું કરવાનું કારણ શું? એ બાળકને એમ થાય કે આ તો મારી જેવું કરે છે એટલે એને મજા આવે. સમજાણું ન કરે. ખરેખર એકલા કરે ગાંડા ગણાય, પણ એની સાથે કરે તો એને સુવાણ થાય, એની સાથે એને મજા આવે, એની સાથે આનંદ. એમ ભગવાન છે ને આપણી સાથે એકદમ મનુષ્ય ભાવે આવી જાય. અને એવી બધી લીલાઓ ને એટલી બધી ચેષ્ટાઓ ને એવી બધી એમની અદ્ભુત અદ્ભુત ચમત્કારી લીલા આમ તો ગણો, પણ સામાન્ય કરે એ એના માટે ચમત્કાર કહેવાય. કેમ કે ભગવાન માટે છે ને આમ દરવાજામાં જવું ને એ અઘરું. એ તમને ખબર છે? એને કાંઈ આ દિવાલ દરવાજા છે જ નહીં. આમ સીધે સીધા હાલ્યા જાય ને તો એને હાલ્યું જવાય. એને કોઈ વસ્તુને આડે છે જ નહીં. તમને કહું, ભગવાનનું ભજન કરે ને એ એવા નિરાવરણ દ્રષ્ટિવાળા થઈ જાય છે કે એને કોઈ દિવાલ બિવાલ નડે જ નહીં. આપણે ઓલા ડોસા તાયનું આખ્યાન આવે છે ને, ડોસા તાય થઈ ગયા આપણા સંપ્રદાયમાં, એવા તો ઘણા બની ગયા, પણ આ તો આપણે નજરે જોયેલું આમ સાંભળેલા બધા આખ્યાનો. તો એ મહારાજનું ભજન કરતા હતા. મુસ્લિમ હરિભક્ત હતા, બહુ સારા ભક્ત હતા. સ્વામિનારાયણ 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 અખંડ કર્યા કરે. બીજી કાંઈ ખબર ન પડે, પણ એ સ્મરણ કરતા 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 એને નિરાવરણ દ્રષ્ટિ થઈ ગઈ. પછી એમના સંબંધીઓ તરફથી બહુ ઉપાધિઓ આવી, કેમ કે એમને એ જ્ઞાતિ પ્રમાણે અહીંયા આપણા સત્સંગમાં અવાય નહીં, કે તમે સત્સંગ ન કરાય ને તો આપણે એ તો બધું આમ છે ને તેમ છે ને બધા બહુ પ્રશ્નો આવ્યા ને બધા સંબંધીઓ સગા વાલા ને બધા. પછી આ કોઈનું માને જ નહીં, કોઈનું સાંભળે જ નહીં. પણ છેવટે એમણે બધાએ ભેગા થઈ અને ઘરમાં પૂરી દીધા, અને બહારથી બધા તો તાળા મારી દીધા. ઓલા નિષ્કળાનંદ સ્વામી કહે છે ને, તાળા એમને એમ રહ્યા ને એ બધી એની વાત છે. એક ભક્ત ડોસો થાય ને એ બધી નિષ્કળાનંદ હરિસ્મૃતિમાં આવે છે. તમે હરિસ્મૃતિ વાંચતા હોય ને ક્યારેક સાંભળતા હોય ને, એ ડોસા તાયની વાત છે. તો પછી એને બધાએ પૂરી દીધા. તો એને તો પૂરી દીધા, એને કાંઈ મતલબ જ નહોતો. એ તો દિવાલ હોરા થઈને બહાર નીકળ્યા ને આમ બીજે જઈને પાછા ભજન કરવા માંડ્યા. તો કોઈ કે ડોસાને જ ત્યાં પૂર્યો છે ને, આપણે એનું નામ જ ડોસા ભાઈ હતું. એ ડોસાને ત્યાં પૂર્યો છે ને, અહીં ક્યાંથી દેખાય? બધા કે આ ઈ જ છે કે બીજો છે? પછી જઈને ઘરમાં જોયું તો તાળા તો એમના ને, તો કહે એ ઘરમાં જ હોય ને, કે ઓલો થોડો, તો કે એ પણ ઈ છે ને, તો કે ઈ જ છે. તો પકડીને લઈ આવ્યા. અહીં જોયું તો તાળા તાળા બધું જ એમના, કોઈ ખોલેલું નહીં. ચાવી જેની પાસે હતી એ બહુ ટાઈટ માણસ હતો, એટલે પછી અંદર જઈને જોયું તો ખાલી. આશ્ચર્ય થયું બધાને. એ તો એની મસ્તીમાં હતા, પાછા પૂરી દીધો કે આ કંઈક ગમે એમ કરીને નીકળી ગયો. એને પાછું બીજી કંઈ હુજ્યું નહીં લોકોને, પાછો પૂરી દીધો. પાછો એમ કેટલી વખત બન્યું. કહેવાનું કે એક ભગવાનનું ભજન કરે એ જો નિરાવરણ દ્રષ્ટિવાળા થઈ જાય તો જેના ભજને કરે એને તો આ બધું ક્યાંથી આડેશ આવે? હે? એટલે એના માટે આમ દરવાજામાંથી જઈને જાવું ને એ આમ ડ્રામા ગણાય. એને સીધી આપણને અહીંયા જ દરવાજો છે બરોબર, પછી આપણે એવું વિચારીને જઈએ કે આમ થઈને ફરી ફરી ફરીને આ બધા પ્રદક્ષિણા ફરી, પછી ઓલી પ્રદક્ષિણા ફરીને પછી ઓલા દરવાજેથી નીકળીએ તો આ ઈઝી થતું ને, તો આપણે કેમ આમ કર્યું? એમ ભગવાન માટે તો અહીંથી જ જવું, કયું ગમે ત્યાંથી જવું ઈઝી છે, એને કોઈ વસ્તુ જ નડતી નથી. તો પણ એ કરે છે એનું કારણ કે આપણી સાથે એવા મનુષ્ય જેવા થઈને રહેશે, અને એ આપણને તો જ એની સાથે સુવાણ થાય, નહીતર છે ને બહુ અઘરું પડી જાય. અર્જુનજીને શ્રી કૃષ્ણ ભગવાને યુદ્ધ મેદાનમાં, રણ મેદાનમાં, કુરુક્ષેત્રમાં વિરાટ સ્વરૂપ દેખાડ્યું. આમ ગણીએ ને આમ કહેવાય એવા શબ્દો ન વપરાય, પણ એવું કહેવાય અર્જુનજીને ભીં પડી ગઈ. હા, એવું ગીતામાં એમાં એ જ વાત છે. આમ જોઈ રહ્યા મોઢું ફાટી ગયું કે ભગવાન જલ્દીમાં જલ્દી તમારું જેવું હતું એવું તમારું સ્વરૂપ બતાવો. આ હું ભયભીત છું, મને આમાં નથી, મને મજા નથી આવતી. બહુ બહુ વિનંતી કરી, ઘણા સમય કેટલી વિનંતી ગીતાજીમાં જ લખ્યું છે. પછી માંડ ભગવાને એ મનુષ્યનું સ્વરૂપ દેખાડ્યું. પહેલા તો એને બધું દેખાડી જ દીધું. ભગવાને બહુ જ્ઞાન આપ્યું ને, ભગવાન અર્જુનજીને હજી હરિયામાં વાત નહોતી ઉતરતી, કેમ કે એમને આ બધું આ લોક ને સગા ને વાલા ને રાજ્ય ને એમ બધું આમ મગજમાં આમ શાશ્વત જેવી આપણને કેમ છે અત્યારે, એમ એને સમજાઈ ગયેલું. એ લોકોનો ભગવાનના ભક્તો છે તો મુક્તો છે, એનું ડ્રામા છે, પણ આપણને શીખવાડવા માટે એમને એવી રીતે કરાવ્યું ભગવાને. સમજાણું? હવે આપણે આ બાળકો તો આજે આવી ગયા, બેસશે ને, કાંઈ વાંધો નહીં, ચાલો. તો એમ ભગવાન આપણને
સુખ થાય એના માટે આ બધી લીલાઓ કરતા હોય છે. મારું એ કહેવાનું એવું હતું. ચાલો આપણે શિક્ષાપત્રીના શ્લોકો વાંચીએ. અને જે દ્વિજ હોય તેમણે ગર્ભાધાનાદિક સંસ્કાર તથા આહનિક તથા શ્રાદ્ધ એ ત્રણ જે તે પોતાના ગૃહ્ય સૂત્રને અનુસારે કરીને જેવો જેનો અવસર હોય અને જેવી ધન સંપત્તિ હોય તે પ્રમાણે કરવા. અને ક્યારેક જાણે અથવા અજાણે જો નાનું મોટું પાપ થઈ જાય તો પોતાની શક્તિ પ્રમાણે તે પાપનું પ્રાયશ્ચિત્ત કરવું. આ ફરજિયાત ભગવાને કીધું છે. અને 4 વેદ તથા વ્યાસસૂત્ર તથા શ્રીમદ ભાગવત નામે પુરાણ તથા મહાભારતને વિશે તો શ્રી વિષ્ણુ સહસ્ર નામ તથા શ્રી ભગવદ્ ગીતા તથા વિદુરજીએ કહેલી જે નીતિ તથા સ્કંદ પુરાણનો જે વિષ્ણુખંડ તેને વિશે રહ્યું એવું જે શ્રી વાસુદેવ મહાત્મ્ય અને ધર્મશાસ્ત્રના મધ્યમાં રહી એવી જે યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ એ જે 8 સત્શાસ્ત્ર તે અમને ઈષ્ટ છે. દેવસીભાઈ ઉપર છે ને, સ્વામીને કહી દીજો એટલે આવી કીધું. હા, આવી રીતે મહારાજે આ 5 શ્લોકમાં વાત કરી. સંસ્કારો કરવા. હા, બરાબર, સરસ સરસ. હે હા, પણ ન થતા હોય તો ક્યાં કરવાનું? આપણે તો થતા હોય તો કરવાનું. હા, બરાબર બરાબર. હા, પછી માફી માગી લેવાની ભગવાનને હાથ જોડીને કે ભગવાન તમે મને માફ કરજો. પણ હવે તમે તો ઉંમર લાયક થઈ ગયા, પણ જે સક્ષમ છે, જે ઉંમર નાની છે અને નાની મોટી ભૂલ થાય તો એને વિવેકભાઈ. હા, બરાબર છે. પણ તમે અહીંયા નિખાલસપણે બધાને હાજરીમાં બોલી દો છો ને એ તમારું પ્રાયશ્ચિત જ ગણાય. હા, એવું છે એવું છે એવું છે. હવે ઓલા સ્વામીને તમે વાત થઈ છે ને, થોડુંક વચનામૃત 2 કડી વાંચી લઈએ, બે શબ્દ. ત્યારે વળી કાકાભાઈએ પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, એકને તો કુસંગીની લડાઈ આળસી ગઈ છે ને સંતનું જ બળ છે એક એવો છે, અને એકને તો એમ ને એમ લડાઈ થતી રહે છે. તે બેમાં જેને લડાઈ આળસી ગઈ છે તે મરે ત્યારે તેને ભગવાનની ધામની પ્રાપ્તિ થાય તેમાં તો કાંઈ સંશય નથી. પણ જેને લડાઈ એમને એમ થાય છે તે મરે તેની શી ગતિ થાય તે કહો. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જેમ એક લડવા નીસર્યો તેને આગળ વાણિયા કે ગરીબ વર્ણ આવ્યા તેને જીતી ગયો, તે પણ જીત્યો જ તો. અને એક તો લડવા નીસર્યો તેને આગળ આરબની બેરખ આવી તથા રજપૂત આવ્યા તથા કાઠી તથા કોળી આવ્યા, તેને તો જીતવા કઠણ જ છે, પણ કાંઈ એ વાણિયાની પેઠે તરત જીતાઈ જાય એવા નથી. માટે એ તો એમને એમ લડે છે, અને તેમાં જો જીત્યો તો જીત્યો, અને જો લડતે લડતે શત્રુનો હઠાયો તો ન હઠ્યો, પણ દેહનું આયુષ્ય આવી રહ્યું અને મૃત્યુ પામ્યો તો પણ જે એનો ધણી છે તે શું નહીં જાણે? જે એને આગળ આવા કરડા માણસ આવ્યા હતા તે નહીં જીતાય, અને આની આગળ તો વાણિયા આવ્યા હતા તે જીતાય એવા હતા. એમ એ 2 ધણીની નજરમાં હોય તેમ એની ભગવાન સહાય કરે છે. આને આવા સંકલ્પ વિકલ્પનું બળ છે અને લડાઈ લે છે, માટે એને શાબાશ છે એમ જાણીને ભગવાન એની સહાય કરે છે. માટે બેફિકર રહેવું, કાંઈ ચિંતા રાખવી નહીં. ભગવાનને એમને એમ ભજા કરવું ને સંતનો સમાગમ અધિક રાખવો ને કુસંગીથી છેટે રહેવું, એમ પ્રસન્ન થઈને શ્રીજી મહારાજ બોલતા હવા. આટલું આપણે રાખીએ. હવે બાળ મંડળ આવી ગયું છે, થોડી વાર ધૂન બોલાવીએ, ત્યાં સ્વામી આવી જશે. હે હા, સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ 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 નામ ભજમન સ્વામિનારાયણ
સ્વામી નારાયણ નામ ભજ મન સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ નામ ભજ મન સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નામ ભજ મન સ્વામી નારાયણ સ્વામી નારાયણ નામ ભજ મન સ્વામી નારાયણ સ્વામી નારાયણ નામ ભજ મન સ્વામી નારાયણ સજાનંદ સ્વામી મહારાજની જય શ્રી ઘનશ્યામ મહારાજની જય શ્રી ગણધા કૃષ્ણ દેવની જય દેવની જય શ્રી દેવની જય શ્રી નંદકુમાર મહારાજની જય શ્રી ઘનશ્યામેશ્વર મહાદેવની જય શ્રી વિઘ્ન વિનાયક દેવની જય શ્રી કષ્ટભંજન દેવની જય સ્વામિનારાયણ ભગવાનની જય જય શ્રી સ્વામિનારાયણ. ચાલો આવતા રહો. આવી ગયા છે એ લોકો. Welcome to our temple, Swamigara temple. Hope you had a good journey from Protestant. So it's good, yeah. We're so lucky to have our saints here today. Saints are people who've given up everything it says, and they're devoted to giving service to other people and to other people. And today we are so lucky to have Akhilan Swami. He's a saint. He's given up everything, his family, home, cars, whatever, to sell others who need live their house. And today, Akhilan Swami will explain our Hinduism, our temple, Diwali, and at the end of the session, you can ask questions and he will answer them. Hope you enjoy it. Thank you. Thank you so much, Alex. Oh, sorry. In case of fire, and I'm sure there won't be, you've got a green man there, that's the fire exit. You've got the same thing on the other side, on the ladies' side, and the toilets are through the double door on the right, boys. On the other side, through the double door on the left, girls. Thank you so much. Hope you enjoy the lecture for us, Swami. The faculty members are the same, right? The students are being changed. Very good. Today we see completely different new faces, right? Different batch. Okay, very good. How are you guys doing today? Good? Very good. What is your name? Aris. Moise. Wow, good name. Ishan. Yes, your name. Yes, please. You're raising your hand, so. Yes, you. Wow. Yes, you, sir. Yes, you. Wow, very good name. Very good name. Did you guys have breakfast? What did you have for breakfast? Oatmeal? No? Very good. Children are always very inquisitive. They always have very good questions. Yesterday we had a very
very cherishing session, right? You guys were not here yesterday, but I'll just share one small talk with you guys. There was one small girl, she was almost 10 years old, and she went to a store and asked the gentleman for a candy. And then the gentleman, before giving the candy, the small girl asked the gentleman, "How do I look?" And the store owner replied, "You look very beautiful." Then the lady replied that, "Would you, if when I grow up, would you have me marry with your son?" Then that gentleman replied, "Sure, most definitely." Then you know what that girl said? "Would you not give a free candy to your daughter-in-law?" Right? Because she was going to become her future daughter-in-law. What I'm trying to say is children are very innocent, right? They ask questions, but they are very innocent, right? Very good. So, do you guys have any questions? No questions today? Yesterday we had tons of questions. I had some questions from some of the students actually. Oh, okay, go ahead then. That I'd written down. Yeah. One of the questions that one of the children was asking was, what are the actions when you pray? So different religions do different things to the Yeah. pray, and there's certain actions that go with that. Yeah. Are there any actions that Yeah. Hindu would use? Yes, definitely. Devshiba, you show us the action. What do you do when you pray to Bhagwan? You fold your hands. The reason you pray, you fold your hands, because in Hinduism, when you fold your hands, and secondly, you bow your head down. These are the two characteristics when you pray to Bhagavan. The third characteristic is when you do dandavats, he'll show you. All right. People who do not have knee problems, they do this. So these are the actions that you utilize when you pray to God. And the reason behind it is, first, I'll tell you, the first action when you pray to Bhagavan, when you pray to God, your eyes are very stable, meaning you are not looking here and there. You're looking at the murti, at the statue of God. Secondly, you fold your hands. Thirdly, you bow your head down. And fourth, you lay prostrated and do dandavats. We call it dandavats. And this is for gents. And the reason behind this is because when you bow your head down, that is a sign of being humble. Because when you are praying to God, obviously you think that you are not greater than God, right? Right? So that is the reason you bow your head down, to show that respect towards God, that you are smaller than God and you are asking something from God. So these are the actions that we utilize. Yes. Yes, yes. How do they speak in Hindi? Okay. Well, see, there are many languages in India. There are many dialects in India. I would say more than 30, 40 languages in India. So there are 26 or 27 states in India. Just how here we have counties, right? You guys have counties here? Yeah. In India, we have states. So each and every state has a different language. Each and every state. So if you go from one state to another, the language changes. Either you have to speak in that language, or there is one common language called Hindi. But even Hindi is not utilized by everyone. So either you speak in English or Hindi. Now you are asking, how do they speak in Hindi? That's what you are asking? Yes, I think the question, Shaya, was that which language is used in Hinduism, which language? Yes. The main language that is utilized in Hinduism is Sanskrit. Does anyone know what is Sanskrit? Have you heard of Sanskrit? Anyone? No? Well, let me recite one slok in Sanskrit. Let me answer first, and then you ask the question, okay? I'll recite one slok in Sanskrit, okay? If you want to listen how it feels like, okay? It is very difficult language to learn. It takes at least 6-7 years. Sarvadharman parityajya mamekam sharanam raja aham tva sarva papebhyo moksha ishami ma shuchaham.
Bhava sambhava bhiti vedanam sukha sampat karuna niketanam vratadana tapa kriya phalam sahajananda gurum bhaje sada. That is how you recite in Sanskrit. And your language, you have to mold your tongue, your mouth in that manner. So that's the reason it's slightly difficult language. But in Hinduism, even the names that are given are based on Sanskrit. So for example, this gentleman's name is Gopal. So Gopal has a meaning. According to Hinduism, whether it's a male's name or female's name, it must carry some significance. The name must mean something. It must not be a haphazard name. Whatever the name is, whether some people's name is Narayan, some people's name is Dhanji, some people's name is Vishram, some people's name is Vijay, all of these names carry some significance. And it is based on Sanskrit. Yes, go ahead, sir. How many different sizes of what? How many different? How many different sides of God is there? Sides. Yeah, how many different sides or different forms of God is there? Oh, okay. There is. What do you mean by sides? Like the face? So we were talking in our lessons about, we first looked at how there are different sides to our personality. So sometimes we're a bit of a joker, sometimes we're really learning, sometimes we're helpful. And then we looked at how in Hinduism there are different forms of God, and it's almost like there's those different sorts of personalities. So I think he was just asking how many different deities are there overall. Oh, okay. Yes, yeah. Well, frankly and very candidly speaking, there is one, like I mentioned, someone asked the same question yesterday, same type of question. And Hinduism believes in just one God, just one deity. Like you might have heard in your textbooks or in your school books that there are 33 lakhs deities or 33,000 deities. Well, that is one of the biggest myth, I would say, because Hinduism believes in just one God. He comes in different forms. So for example, you might be wearing this clothes today, you might be wearing different clothes tomorrow. Does not mean that you have changed, you have just changed your clothes, right? In school, you might be wearing different clothes. At home, when you might be going for playing, you might be wearing different clothes. Just changing your clothes does not mean that you have changed your personality. Does not mean your name has changed, right? Similarly, in Hinduism, God appears in different forms. Does not mean that he is a different person. It is the same God who manifests different times based on the timings, based on the need. And that is the reason Hinduism believes in monotheism. It is a religion that believes only in one God. And like we were discussing yesterday, that God dwells in each and every one of us. Okay? Yes, go ahead. Why? What he was saying, why? Oh, very good question. Actually, that you are very mature enough to ask this question because people ask us this question wherever we go. So the reason behind boys and girls being separated or ladies and gents separated in the temples, especially in the temples, is because when you come to the temples, it is believed that you come here to talk with the God. You come here to pray to God, right? If you are distracted by lusty desires, for example, if you look at a woman and if that evokes a sexual desire in you, then you are committing a sin according to Hinduism. So when you come to the temple, you should be able to concentrate on God and pray to God rather than looking at male, looking at female, female looking at male, and that distraction could avoid you from looking at God, from praying at God. So that is the reason it is believed that when you come to the temples, men and women are secluded. Another reason, the reason behind it is, in Hinduism, it is believed that when you go to temples, whatever you do, if you are doing good things, your good karma gets amplified. If you are doing bad things, your bad karma gets amplified. So for example, when you come to the temple and pray to God,
it is believed that you get much more good karma compared to staying at home and doing it. So similarly, when you come to the temple and if you look at a woman, if you get distracted by looking at a lady, similarly, if a lady looks at a guy and if she gets distracted by looking at a male, then that is believed as one of the major sin. That is the reason men and women are secluded in the temples. Okay? Yes. Who is, yes, go ahead. Why do who? So the pictures of the deities, some of them have more than two arms and things like that. So what is the reasoning? Yes, yes. Someone asked the same question yesterday. It is just an embodiment. It is just an epitome. When you see someone with four arms, does not mean they literally have four arms. When you see someone with 10 heads, does not mean they literally have 10 heads. It is just to signify that they have the strength of four hands. They have the strength of 8 legs. They have the strength of 10 heads. Literally, when you look at a person or any deity or any god, does not mean they have 4 hands or 10 heads or whatever it is. Okay? Just to personify that their deity possesses that strength. Okay? Can gods die? Well, first of all, I would correct you in that. There is no such word as gods. There is only God. It is a singular word. What? Who? God? Yes. So answering to your question, does God die or not? What do you think, Devshi Bhai? What is he saying? That was the question. Sorry. Yes. So, yes, see, first of all, like I said, I would rectify you on that there is no word as gods. There is only one God, and God never dies. He is immortal. Okay? He is always young. He never dies. There is even, not just he does not die, but there is also no changes in his body. So, for example, you know how we get young, we are a teenager, and then we grow older, we get young, we get adult, we grow older, right? We have white hairs. God does not have all those things. He is free from all this illusion. In Hinduism, we call that Maya. He is completely devoid. He is completely abstained from all this Maya, from all this illusion. So he does not grow old. There are no changes in his body. His body is just as it is right now. It was before 1 billion years. After 1 billion years, he would be the same. Yes. What else? Someone might have some question. Yes. Very good. I was wondering since yesterday why did someone ask this question. Yes, go ahead. Eh? Is a what? Chief. Okay, okay, okay. Yeah, but who else would like to say? Yes. To show respect. Okay, very good. Who else? Devshiva, you answer this question for us. That's when your brain is. Yeah. That's the power to everything in your body. In Hinduism, it is believed that your subconscious mind, subconscious mind gets activated when you do different dots on your head. So, for example, when you apply red dot on your head, it is believed that it soothes your mind. It calms your mind. You are able to concentrate more. It dwindles, it decreases your bodily reactions, and it suits your mind, so you can concentrate more. That is the reason why it is applied. Yes, go ahead. This is necklace. Yes, very good. This is, you know why do we wear this? When we chant the name of God, this is how we do it. So rather than holding it in my hands all the single time while I'm talking, I should not hold it, so I just put it like this. So there is no significance of putting it in here, but the reason behind it is for chanting God's name.
Yeah, same thing in Islam as well, yes. So there is no significance of putting it in the neck. Just that I don't have to hold it every single time, I put it in my neck. Simple. Okay, and this is made from special type of wood. This is made from special tree. These are the beads from it. Okay, it's not like normal wood. This is made from tulsi. It is special tree. It's made out of it. It is considered very sacred. Okay. Yes. Go ahead. Who else? Sorry, I had one more question. Yes. Please go ahead. Some of the other students who are here today. So we had, does, if your religion has a holy book, is there a name of the holy book? Yes. Yes. There is a name of it. The one of the biggest holy book, one of the biggest sacred text is Bhagavad Gita. What is the name? Bhagavad Gita. Secondly, we have Shikshapatri, Vachanamrita. There are tons of holy books. But if you were to just name a few, I'm just giving you few of them that anyone can. All of these are translated in English and numerous other languages. Bhagavad Gita, Shikshapatri, Vachanamrita, Bhagavatam. These are many scriptures. Some of them might be difficult for you to pronounce it. Yes, go ahead. Yes. Yes, I answered the question yesterday. Devshi bhai, now you answer this question. These are our gods, and the one in the middle are our popes. And what they do is when they pass away, their throne goes to their son. When the son passes away, it goes to his son. Like King Charles, when he passes away in future, his son William is the king. Once William passes away, his child. The only difference is this is the spiritual lineage. And the right on the saints on the right hand side, those are also the spiritual lineage. So for example, our great ancestors might be one of those saints. That's how it is. Okay? Yes, please go ahead. How many? Nihan, so this one's been answered, Nihan, because remember, gods in Hinduism there is just how many gods? Everybody, how many? Yes. Huh? No. I told you that is one of the biggest misconception. Yes, go ahead. Who else would like to ask? Someone was asking me yesterday after this session, why do you guys don't eat meat? Yesterday someone was asking me after this session, why do you guys don't eat meat? So the answer to that question is in Hinduism, each and every living being has their own right of living, right? So for example, if I were to kill a cow, if I were to kill a pig, if I were to kill a goat to satisfy my own pleasure, it would be that I would be committing a sin, right? Just giving an example. For example, if someone is hungry and if he was to cut me and eat it, I won't like it, right? If someone was hungry and if he decided to kill me, that's not fair, right? I would think it's not fair. Similarly, when you try to satisfy your hunger by killing someone, it is considered sin in Hinduism. So that is the reason Hindus avoid eating meat. They even avoid eating eggs. And even pure Hindus, they even avoid onions and garlics. The reason behind avoiding onions and garlic is because onion is believed to exaggerate your anger levels. When you eat, that is considered as tamasic food. When you eat onions, when you eat garlic, it exaggerates your anger levels. So that is the reason in Hinduism, only those foods are allowed which keeps you calm, which keeps your mental peace sustained. Anything that aggravates you, anything that increases your sexual desires, anything that increases your anger levels, anything that causes you to be more violent, anything that aggravates you to harm others, those foods are highly restricted in Hinduism. Yes. What do you what? What happens when you die? Yes, very good question. What happens when we die? Yes. First of all, we never die. Just as God is immortal, we are immortal, according to Hinduism, because your soul is different from your body. So, for example, when I might die after 50 years, 60 years, 10 years, or even tomorrow, who knows, right?
When I will die, I'm not going to die. My body is going to die. I never die. My soul never dies. That is what Hinduism believes in. My soul, just as God is immortal, soul is also immortal. Okay? So this body dies, but I never die. I meaning my soul. I never die. Okay? Do you get it? What do you not get it? Please say. Because when you die, that means you don't die, but your soul has been taken out. Listen, you are not different from your soul. When I use the word you, it means your soul. You're different. Let me just give you an example. Someone is driving a car. Okay? Would you say that you are yourself a car? Would you define yourself as a car? Or you are the driver? If you are driving a car, would you define yourself as a driver or a car? Eh? Driver. Now what if I called you car? You see the difference? You are different from the car. So for example, if there is an accident that occurs and the car is crumbled, but you are still safe, you are not going to die. The car is crumbled. Right? Similarly, just as you compare the driver as the soul and the car as this body, you need from one place to go to another, you need the car, right? Similarly, in order to exhibit all the activities, you need this body. But you are completely different. You are a soul. So in Hinduism, when this body dies, based on his karma, if he did good karma, the soul might get a good birth somewhere else. Or he might even go to heaven in Bhagwan's Dham. If he did bad karma, he might go to hell and suffer for all the sins that he might have committed. So the soul is completely different from the body. Yes, Devshibai, it's time to wrap up. I got it. Eh? Yes. And someone was also asking about the significance of Diwali, right? Many people celebrate Diwali. So, like I answered yesterday, Diwali is the sign. Diwali is the significance of evil winning over the good. Eh? Yes, go ahead. Go ahead. Because when Yes. Krishna won against the bad deity, Okay. See, the reason Diwali is celebrated is Bhagwan Lord Rama, he killed Ravana. He was one of the biggest demand on this earth. And he killed many innocent people during that time, before thousands and lakhs of years. So Lord Rama killed Ravana. And after that, to signify the winning of good over the evil, Diwali is being celebrated. So Hindus, what they do? They light diyas at their home. They light candles at their home. They celebrate the Diwali by making good sweets. They make good food. People meet each other. The reason behind it is to signify that good always triumphs. Good always conquers evil. That is the reason why Diwali is being celebrated every year. It is a sign that if you live a good, benevolent, altruistic life, you will always succeed in your life. No matter how good you might be, how bad you might be, no matter how good you might be, whatever your life is, but if you are not following the path of righteousness, if you are not living a very honest, very candid life, if you are not living for others, if you are not leading an altruistic life, then you will not succeed in your life. That is the reason why Diwali is being celebrated. It is to signify, it is to amplify that good always wins over the evil. Yes. Yes, go ahead. Pardon? Why do you what? Why do you offer food? Oh, why do you offer food to the God? That's what you're asking. Well, let me ask you a question. Why do you eat every single day? Eh? You will be starving, right? So the reason why we offer food to God, God is not, when in Hinduism it is believed that you see the God sitting over there, he is not a stone. He is not an idol. You believe that he sits there literally, meaning he is just a person as us. He has the feelings. So for example, in Hinduism it is believed, although God never gets hungry or God never is starving of food, you offer your sentiments to Bhagavan. You offer your feelings
You offer your devotion to God, that you care about Him. That's the reason you offer food, you offer Him drinks, you worship Him, you make Him shower. That's the reason in Hinduism it is believed, to offer your devotion to God. Yes. Why do Hindus what? What do Hindus eat? Food. What type of food? Vegetarian food. Hey? Pardon? No, we don't eat any meat. No meat, no eggs, no onions, no garlics. Hey? Fast. Yeah, definitely. In fact, we just fasted yesterday because there was one holy occasion yesterday. So, in fact, you know this gentleman sitting on your left who asked the question? Yes. You know this gentleman, Hirji bhai, raise your hand. Raise your hand. Are ऊंचो करो ना भाई अबे हम. Yes, this guy, you know what he does? He fasts on alternative days. So today he might be eating, tomorrow he does complete fast, okay? No food, no fruits, no lemon juice, no juice, just plain water. He has been doing that since almost 5 months now. He has been fasting on alternative days since almost 5 months. Nothing besides plain water, okay? No lemon, no sugar, no salt. So Hindus fast, technically speaking, according to the religion, Hindus have to fast twice a month. Every 15 days, there is one fast. Every 15 days, you fast once. And there are myriad benefits, not only spiritually, but also your body-wise, you detox your body. So yesterday was one of the fast. Today, we'll be eating. Yes, go ahead. Yes. Is it only the priests which wear the orange cloth? Is there any what? Significant? Is it only the Only priests who wear the... wear the orange? No, well, most of the time, priests wear this type of clothes. And the reason behind it is this cloth, it signifies peace. It signifies devotion. That is the reason the priests, the monks, they wear these orange clothes. Okay? Yes. And even anyone can wear it. Even this guy can wear it. But normally it has been trended out that most of the time priests are the one who wear these clothes. So these people try to avoid it. It's not a rule that they should not wear it, but they just try to avoid it. Yes. Where is the God right now? In your heart. He dwells in you, He dwells in him, He dwells in me, everyone. Yeah? Pardon? Now someone might be asking, then why can't you see God, right? Right? Can you see God? No? But He dwells in you, why can't you see Him? Eh? Well, let me tell you, do you guys see air? Where is air? But you still breathe air, right? Right? You can still experience air, right? But show me where air is. Can you show me where air is? No, I need to see it. No? Similarly, just like air is everywhere, just like oxygen is everywhere, you cannot see oxygen. God is everywhere. You just have to experience Him. Okay? You just have to experience Him. If you tell me that if I don't see in God, I won't believe Him, I won't believe in Him, well, I'll ask you the question. Prove me, show me where air is. If you show me where air is, I'll show you where God is. You can still experience air, right? Right? Similarly, you experience God. Okay? Is that enough? Okay, Devshi bhai, should we wrap it up? Okay.